नमस्कार, અમારી વિશેષ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છુખ્યાતી. આધુનિક યુગમાં મહિલાઓ ઘણી આગળ વધી ગઈ છે, તેમ છતાં ઘરેલુ હિંસામાં મહિલાઓનો સૌથી વધુ ભોગ લેવાઈ રહ્યો છે. એક તરફ પરિણીતાઓ પતિના દીર્ઘાયુષ્ય માટે કરવા ચોથ જેવા વ્રત કરે છે, ત્યારે એ જ પતિ પત્નીનો જીવ લઈ લે છે. નારી તું નારાયણી અને દેવીની પૂજા કરતા આપણા સમાજમાં આજે પણ મહિલા ગમે તેટલી આગળ હોય તે ઘરેલુ હિંસાને કારણે આત્મહત્યા તરફ વળી રહી છે. આ તમામ પરિસ્થિતિમાં મહિલાઓની સાથે માસૂમો પણ ભોગ લેવાઈ રહ્યો છે, ત્યારે સવાલ એ થાય છે કે આખરે ક્યાં સુધી મહિલાઓએ ઘર કંકાશમાં પીસાતા રહેવું પડશે. આ અંગે આપણી સાથે આજ બાબતે ચર્ચા કરવા અમારી સાથે જોડાઈ ચુક્યા છે સામાજિક કાર્યકર રુઝાન ખંભાતા અને મનોચિકિત્સક ડોક્ટર પ્રશાંત ભીમાણી. આપ બંનેનું સ્વાગત છે. ઘર હોય ત્યાં વાસણ ખખડે, પણ જ્યારે વાસણ વધુ પ્રમાણમાં ખખડવા લાગે તે ચિંતાનો વિષય બની જાય છે. ગુરુવારે એક જ દિવસમાં ઘર કંકાસને કારણે ત્રણ જગ્યાએ દુઃખદ ઘટનાઓ બની હતી, જેમાં ક્યાંક પરિણીતાએ સંતાનો સાથે અગ્નિ છોડી ઓઢી તો ક્યાંક પતિએ જ પત્નીને રહેસી નાખી હતી. ક્યાંક ઘર કંકાસ જવાબદાર બન્યો તો ક્યાંક આર્થિક સંકળામણ, તો ક્યાંક પતિનો શંકાશીલ સ્વભાવ. મહીસાગરના ઘોઘાવાડમાં આર્થિક સંકળામણને કારણે પરિણીતાએ પોતાના બે દીકરીઓ સાથે અગ્નિસ્નાન કરી જિંદગીનો અંત આણી દીધો. તો બીજી તરફ ભાવનગરમાં એક જ દિવસે બે કિસ્સા પ્રકાશમાં આવ્યા હતા, જેમાં એકમાં પરિવારજનો દ્વારા આપવામાં આવી રહેલા માનસિક ત્રાસને કારણે પરિણીતાએ 7 વર્ષના માસૂમ બાળકને ખોળામાં બેસાડી અગ્નિસ્નાન કરતા માતાની પુત્રના કમકમાટી ભર્યા મૃત્યુ થયા. જ્યારે ભાવનગરમાં જ મોટા ખોખરામાં રહેતી પત્નીએ પતિના પર સ્ત્રી સાથેના સંબંધથી કંટાળી અગનપી છોડી ઓઢી લીધી. તો અમદાવાદના ઇસનપુરમાં પણ એક એવો કિસ્સો સામે આવ્યો કે જ્યાં પતિના શંકાશીલ સ્વભાવને કારણે પરિણીતાને જીવથી હાથ ધોવા પડ્યા. પતિ અને સાસરિયાએ ભેગા મળી પત્નીના ચારિત્ર પર શંકા કરી તેને જીવથી સળગાવી દીધીની પણ ઘટના બની છે. વાતો માત્ર એક જ દિવસ પૂરતી નથી. ઘર કંકાસને કારણે 3 દિવસમાં 3 આત્મહત્યાના બનાવો બન્યા છે. વડોદરામાં ગૃહ કલેશથી ત્રાસી ગયેલી પરિણીતાએ પોતાના 2 માસૂમ બાળકો સાથે સુરસાગરમાં પડતું મૂક્યું, જેમાં પરિણીતાનો તો બચાવ થયો પણ 2 માસૂમોના કરુણ મૃત્યુ થયા. સતત 9 વર્ષથી સાસરિયા તરફથી મળતા ત્રાસ બાદ આ મહિલાએ આત્યંતિક પગલું ભર્યું હોવાનું મનાય છે. તો બીજી તરફ મહેસાણાના માકણંજ ગામે પણ દેવી પૂજક પરિવારમાં માત્ર સામાન્ય બાબત પરિણીતાના મોતનું કારણ બની. પતિ સાથે ઝઘડો થતા સાસુ સસરા અને દિયરે મળી પરિણીતા પર કેરોસીન છાંટી દીધું. એ પહેલા પણ અરવલ્લીના માલપુરમાં ઘર કંકાસને કારણે એક પતિએ પત્નીની હત્યા કર્યાનો કિસ્સો નોંધાયો છે. મુદ્દાને લઈને આપણે ચર્ચા કરીશું, ઘર કંકાશ આખરે ક્યારે અટકશે અને અટકતું નથી તેની પાછળ કેટલીક માનસિકતા છે, લોકોની શું છે, આ તમામ મુદ્દે ચર્ચા કરીએ. તો ડોક્ટર સાહેબ, સૌથી પહેલા હું આપને પૂછવા માંગીશ કે જે પ્રમાણે અત્યારે આપણે જોયું છે અતિ આધુનિક યુગ ગણાઈ રહ્યો છે, મહિલાઓ આગળ વધી રહી છે, પણ ક્યાંક ને ક્યાંક એ જ વિચારો એ જ જૂનવાણી સામે આવી રહી છે. બહુ ચોખ્ખી વાત છે કે લોકો પાસે અત્યારે ડિગ્રીઓ વધી છે પણ ખરેખર એજ્યુકેશન વધ્યું નથી. એટલે આપણો આ સમાજનો આ પ્રોબ્લેમ જે છે સૌથી મોટો જે છે એ ઘરની અંદર એક પ્રકારની જો એજ્યુકેશન કે કેળવણી આવે તો એ લોકો પ્રોપરલી બધી બાબતોને એકબીજા સાથેનું એડજસ્ટમેન્ટ અને બધી બાબતો સમજી શકે. પહેલી વાત તો લોકોમાં સહનશીલતા અને ધીરજ હવે રહ્યા નથી. આ એક સૌથી મોટી સોશિયલ પ્રોબ્લેમની આ એક બહુ મોટું કારણ છે. બીજું કારણ સૌથી મહત્વનું છે આર્થિક સમસ્યાઓ. ઘણી વખત આર્થિક સમસ્યાઓ માટે વ્યક્તિ એકબીજાને જવાબદાર માને છે. કોઈને એવું લાગે છે કે તું વધારે ખર્ચો કરે છે, કોઈને એવું લાગે છે કે પોતે બરાબર છે, ઘરને સાચવે છે, પણ એવું હોતું નથી. અને વ્યક્તિ એવું ક્યારેય સ્વીકારવા તૈયાર નથી કે આ ઘરના ઝઘડા ઓલવવામાં મારો ફાળો કેટલો, એ કોઈ વિચારતું જ નથી. મોટા ભાગે લોકો એવું વિચારશે કે તારો વાંક ક્યાં છે, પ્રોબ્લેમ ત્યાંથી શરૂ થાય છે. આ ઉપરાંત ડિપ્રેશન, બીજા સાયકોલોજીકલ ઇશ્યુઝ, એન્ઝાયટી, નેગેટિવિટી, ઘણી બધી બાબતો છે. પણ સોશિયલી જોઈએ તો આ બધી બાબતો જૂના રિવાજો,
જૂની બધી બાબતોમાંથી પોતે જે દુઃખ સહન કર્યું હોય સાસુએ એ વહુને કરવું જ પડે એ પ્રકારની માનસિકતા આ બધાના કારણે આ તકલીફ ઉભી થાય છે. ચોક્કસથી અત્યારે જે ટ્રેન્ડ બદલાયો છે જો જૂના રિવાજોની સાથે વળગી રહેવામાં આવે તો વધુ ને વધુ ઘરકંકાશ વધે છે, પરંતુ જે સ્વભાવ છે તે કદી પણ બદલાતો નથી. રુઝાનજી, ખાસ કરીને આપની પાસેથી એ જાણીએ કે આપ ઘણી બધી જે સમાજ સેવા કરો છો તેની અંદર આવા ઘણા કિસ્સા આપની સામે આવ્યા હશે, પરંતુ અત્યારે જે ત્રણ દિવસમાં જે ઘટનાઓ બની છે, કદાચ આપણે પણ સાંભળ્યું હમણાં જ જે ઘટનાઓ છે, અગન પિછોડી ઓઢી લે છે પરંતુ સાથે સાથે પોતાના સંતાનોનો પણ ભોગ લેવાય છે, તો આવી ઘટનાઓમાં માસૂમોનું શું? સૌથી પહેલા તો આ જે રીતે થઈ રહ્યું છે, ઇનફેક્ટ આઈ વુડ રાધર લાઈક ટુ સે કે જૂનમાં આટલું બધું નહોતું થતું, આ તો વધી રહ્યું છે દિવસે ને દિવસે. એટલે વી આર ગોઈંગ ફ્રોમ બેડ ટુ વર્સ્ટ. આપણે પોઝિટિવ નહીં, આપણે નેગેટિવ ડિરેક્શનમાં જઈ રહ્યા છે. હવે આ જેને કે અત્યારે એક્ઝામ્પલ્સ આપે કે બાળકોને લઈને અગ્નિ સ્નાન કરે છે, પેલો હસબન્ડ જ વાઈફને શંકાના કારણે બહાર નાખે છે, આ બધું ઇટ ઇઝ લીડિંગ ટુ અ વેરી નેગેટિવ સોસાયટી. હવે કેમ આ થઈ રહ્યું છે? કારણ કે થયું છે શું કે બીકોઝ ઓફ પીયર પ્રેશર્સ, પ્રેશર્સ ઇન ટર્મ્સ ઓફ પેલા સોશિયલ પ્રેશર્સ એઝ વેલ એઝ ઇકોનોમિકલ ફાઇનાન્શિયલ પ્રેશર્સ, કો સ્ટ્રેસ, કો મલ્ટીટાસ્કિંગ, કો વર્લ્ડ ઇઝ બિકમિંગ અ શું કહેવાય આપણે ગ્લોબ, અરે શું કહેવાય ઇન્ટરનેટ ઇઝ ડ્યુ ટુ ઇન્ટરનેટ, આ બધું જે લોકોને જ્ઞાન મળે છે ડ્યુ ટુ મીડિયા, જે જ્ઞાન મળે છે, એટલે એ લોકો એટલા પ્રેશરમાં આવી જાય છે આ બધાના લીધે, અને એટલે આ બધા એક્સ્ટ્રીમ સ્ટેપ્સ લેવામાં આવી ગયા છે. અને જેમ સાહેબે કહ્યું, ટોલરન્સ લેવલ ઓબ્વિયસલી દિવસે ને દિવસે લોકોનો ઘટતો જાય છે, અને આ બધામાં પીસાય છે એ બાળકો, જે લોકો નામ બી આઈ મીન આમે એ લોકોને ખબર નથી પડતી કે આટલું નાનું બાળકને ખબર જ નથી, જ્યારે એને પેલી આગની લપટો લાગશે ત્યારે ચીસાચીસ થશે ત્યારે એને ખબર પડશે કે શું થયું છે. એટલે આ બધાનું મેજર મેજર સાયકોલોજીકલ રીઝન, અગર સાહેબ કેન થ્રો મોર લાઇટ, પણ મેજર સાયકોલોજીકલ રીઝન મારા ખ્યાલે ઇટ ઇઝ અ બિગ બિગ પ્રેશર્સ ઓન ધેમ ફોર ઓલ ધીઝ મલ્ટીટાસ્કિંગ એક્ટિવિટીઝ. કારણ કે આજની તારીખમાં આપણે બધા મલ્ટીટાસ્કિંગમાં એટલા બધા આવી ગયા છીએ કે આપણને ભયંકર પ્રેશર લાગી છે, જે જૂના જમાનામાં આટલું બધું નહોતું. એટલે એના માટે એક સિમ્પલ, એટલે આમ સિમ્પલ બોલવા માટે સિમ્પલ છે, પણ ધ મેઇન થિંગ વિચ ઇઝ રિક્વાયર્ડ ઇઝ કે જ્યારે આપણે એડ્યુકેશનની વાત કરીએ છીએ ત્યારે ઇમ્પોર્ટન્ટ છે કે આપણે ખાલી પેલું લોજિકલ એડ્યુકેશનના બદલે થોડું હવે આપણે હેપીનેસ ક્વોશન્ટ, જેને હેપીનેસ ક્વોશન્ટ કહેવાય, કે આપણે ક્યાં આપણું સુખ પાઈ શકીએ. અને સુખ માટે યુ નો પહેલા જે નોર્મલી શીખવાડતું હતું કે આપણને એવું છે કે સુખ એટલે મારા ઘરે ગાડી હોય, બંગલો હોય, આ હોય, તે હોય, ફલાણ હોય, પછી મને સુખ મળે. આપણે એવું એ જે આપણા માઇન્ડમાં બચપનથી શીખવાડવામાં આવ્યું છે એની પર આપણે બહુ જ કામ કરવું પડશે કે આટલા બધા મળવાથી સુખ નથી આવતું, પણ વોટ ઇઝ હાઉ કેન યુ બી હેપી બાય ગિવિંગ ઇટ ટુ અધર્સ ઓર બાય મેકિંગ અધર હેપી, યુ કેન હેવ ધેટ સુખ હેપીનેસ. એટલે કે એક આ એક આખો સબ્જેક્ટ છે. ચોક્કસ થી જી જી જયારે માણસ પોતે ખુશ હશે, અંદરથી ખુશ હશે, ત્યારે આવા એક્સ્ટ્રીમ સ્ટેપ્સ લેવાનું બંધ કરશે. અને એક આખું એનું સાયન્સ છે, અને એકચ્યુઅલી આની પાછળ વી આર વર્કિંગ ઓન ઇટ, એટલા માટે આઈ કુડ શેર ઇટ વિથ યુ. ચોક્કસ, એટલે જ આપણે ડોક્ટર સાહેબને એ પણ પૂછીશું કે પહેલા તો પોતે કેવી રીતે ખુશ રહેવું. હમણાં જ આપણે જોયું કે શંકાશીલ સ્વભાવ, સ્વભાવ દરેક માણસનો પોતાનો હોય છે. ગુસ્સો આવવો કે પછી કોઈના પર એકદમ અચાનકથી શંકા કરવી, ઈર્ષા કરવી, આ પોતાનો સ્વભાવ હોય છે, એટલે કે પોતે સુધરવાની જરૂર છે. ક્યાંક ડોક્ટર સાહેબ આપણે સહનશીલતાની પણ વાત કરી હતી, બનતું આવ્યું છે કે જયારે મહિલાઓ છે તેમને સૌથી વધારે સહન કરવું પડે છે અને કદાચ નથી કરી શકતી, ત્યારે આવી ઘટનાઓ બને છે. કારણ કે આપણો સમાજ પુરુષ પ્રધાન છે, એમાં મહિલાઓને જન્મે ત્યારથી નક્કી હોય છે કે એને પહેલા રસોઈ શીખવાની, પછી ચોપડી પકડતા અથવા તો બીજું બધું કામ કરતા આવડવું જોઈએ. ગમે તેટલી ભણેલી છોકરી હોય તો પણ એના માતા પિતા એક વખતે એવું વિચારશે જ કે ના, મારી છોકરી ગમે તે કામ કરતી હોય પણ એને રોટલી તો ગોળ આવડવી જ જોઈએ. એટલે આ જે વિટંબણા છે કે આ જે વિમાસણ જે છે એ બહુ મોટી બાબત છે કે હવે ટાઈમ બદલાઈ રહ્યો છે. વી આર ઇન ટ્રાન્ઝિટિવ ફેઝ. આપણે હવે ઝડપથી આગળ વધી રહ્યા છીએ. આગળ વધવાનો અર્થ એવો નથી કે કામ નહીં શીખવું કે કામ નહીં કરવું, બધું આવડવું જોઈએ, વાત એટલી જ સાચી છે. પણ મુખ્ય વાત એ છે કે આપણે એવું માની બેઠા છીએ કે સ્ત્રીઓએ આમ જ કામ કરવાનું, અને એને જન્મે ત્યારથી એના પર સિક્કો વાગી જાય, અને એ બાબત જે છે એ અત્યારે મુશ્કેલી ઊભી કરે એવી છે. આ સૌથી મોટી વાત છે. અને સ્ત્રીઓ જાણે છે કે જમાનો બદલાય છે, સ્ત્રીઓ આર્થિક રીતે પગભર થઈ રહી છે, પોતાના નિર્ણય પોતે લઈ શકે એવી સ્થિતિમાં હવે આવી રહી છે. એટલા માટે એને પણ એવું થાય છે કે આ અન્યાય મારે કેમ સહન કરવાનો, મારે માત્ર જમવાના પૈસા તો હું મારી જાતે કમાઈ શકું એમ છું, ઘર મારી જાતે હું બનાવી શકું એમ છું, તો પછી મારે તારા તાબા હેઠળ કેમ રહેવાનું. આ એક વાત. આમાં જ્યાં નેગેટિવિટી આવે છે એ છે. હવે હું તમને પેલી નેગેટિવિટીની વાત કરું, એને મનોવિજ્ઞાનની ભાષામાં વ્યામોહ કહીએ છીએ. એટલે જ્યારે શંકા, વહેમ, કુશંકા બધું જે ચાલતું હોય છે એની પાછળનું એક મુખ્ય કારણ વ્યક્તિના વ્યક્તિત્વની અંદર રહેલી પેલી માનસિક વિકૃતિ છે. એના કારણે એને એટલી બધી શંકાઓ થાય છે, એટલે જ નહીં એટલી હદ સુધી શંકા થાય છે કે એ જો પોતાના ભાઈ સાથે પણ કોઈ સ્ત્રી વાત કરતી હોય તો પણ કેટલાક પુરુષોને એવું લાગે છે કે આ બંને કેમ આવી રીતે વાત કરે છે, અથવા તો તે પેલાની સામે આવી રીતે કેમ જોયું. આ જે કંઈ પણ જે છે એ ખરેખર શંકા, એ ખરેખર એક જાતની માનસિક વિકૃતિ છે. અને એક તમને હજી સ્પષ્ટ વાત કરું કે લોકો ભલે એવું કહેતા હોય કે વહેમનું અસર નથી,
પણ મારે અહીંયા એવું કહેવું જોઈએ એઝ અ સાયકોલોજીસ્ટ કે વહેમનું અસર છે, આ પ્રકારના વહેમનું અસર ચોક્કસ છે, એની ટ્રીટમેન્ટ છે, ટ્રીટમેન્ટ કરો એટલે ચોક્કસ એમાં ફાયદો થાય છે અને એને સારું થઈ જાય છે. એડજસ્ટમેન્ટ માટેનું કાઉન્સેલિંગ થાય, બંને જણા સાયન્ટિફિકલી બંને સમજે, અને એટલું યાદ રાખો કે આવું જ્યારે પણ કોઈને પણ થતું હોય તો એ પોતે પોતાની જાતને પ્રશ્ન કરવા જેવો છે કે આવું મને કેમ થાય છે. એટલા માટે મારે કોઈની મનોવૈજ્ઞાનિક મદદ લેવી જોઈએ અને મારે આમાંથી બહાર આવવું જોઈએ. શંકા પોતાને પણ શાંતિથી રહેવા દેતી નથી અને બીજાને પણ રહેવા દેતી નથી. બિલકુલ સાચી વાત છે. ઘર કંકાસની જે વાત કરી રહ્યા છે ત્યાં માત્ર પતિ પત્ની નહીં, પરંતુ અત્યારે આપણે જોઈએ છીએ કે જોઈન્ટ ફેમિલી છે અને ઘણા બધા એવા પરિવારો છે કે આર્થિક સંકળામણના કારણે કદાચ અલગ રહેવું તેમને પરવડતું નથી અને તેના જ કારણે સાસુઓના ઝઘડા છે, દિયર સાથે છે, અથવા તો પછી આ જે તમામ ઘટનાઓ બની છે તેની અંદર અલગ અલગ મુદ્દા સામે આવે છે. તો રુઝાન જે અહીંયા એ વાત છે કે જ્યાં જોઈન્ટ ફેમિલીમાં બધા લોકો એક સાથે રહે છે ત્યારે એક સ્ત્રીને જે ભોગવવું પડે છે, કદાચ બધા જોવે છે પરંતુ તેને કોઈ હેલ્પ નથી કરતું અને આખરે તે આત્મહત્યા કરી લે છે. ઘણીવાર આ તમે કહો, ઘણીવાર અમે એમ બી કહે છે કે જોઈન્ટ ફેમિલી તો સારું છે કે એકબીજાને સંભાળી લે, પણ અત્યારે આવું બી થઈ રહ્યું છે કે બીકોઝ ઓફ જોઈન્ટ ફેમિલી ઝઘડા વધી રહ્યા છે અને પેલી સ્ત્રીનું કોઈ સાઈડ નથી લેતું, હેલ્પ નથી કરતું. એટલે આ બહુ એક શું કે ક્રિટિકલ સિચ્યુએશન છે અને આ સિચ્યુએશન આપણે જ બનાવી છે. કારણ કે હજી મને ખ્યાલ છે કે જે જૂના જમાનામાં જયારે જોઈન્ટ ફેમિલી થતા હતા ત્યારે ઓલતું બીકોઝ ઓફ જોઈન્ટ ફેમિલી કકલાટ ઓછો થતો હતો, ઇન ટર્મ્સ ઓફ કે બધા વહેંચી લેતા હતા કામ અને બધા એકબીજાને હેલ્પ કરી અને બેલેન્સ કરી દેતા હતા. પણ અત્યારે અહીંયા ઊંધું થઈ રહ્યું છે. એટલે હવે અને પછી હવે તમે માની લો કે જોઈન્ટ ફેમિલી અલગ થઈ ગયું, કોર ફેમિલી થઈ ગયું, તો બી આજે સી અલ્ટિમેટલી એટ ધ એન્ડ ઓફ ધ ઝઘડો પતિ પત્ની બી કરે છે. એવું નથી કે ખાલી સાસુ સસરાને લીધે ઝઘડો થાય છે, આ સાસુ સસરાને લીધે યસ ઝઘડો વધે છે, પણ જયારે પતિ પત્ની ઝઘડો કરે છે ને અગર એ લોકોની વચ્ચે કોઈ હોતું નથી, કોઈ સોલ્વ કરવા માટે, હસી ખુશીને આમ જેમ છોડી દેવા માટે યા લેટ ગો કરવા માટે, તો એ ઝઘડો વધી અને તમે ઘણા કેસીસમાં જોયું છે તો એ ઝઘડો વધી અને પેલી છોકરી એકલી એટલી ગુંગળાઈ જાય છે કે એ આવા સ્ટેપ્સ લે છે. ત્રીજી વાત કે સૌથી ઇમ્પોર્ટન્ટ અત્યારે હું કહું, જે એક હેપીનેસ ક્વોશન્ટ આપ્યો મેં તમને, બીજી ઇમ્પોર્ટન્ટ ચીજ કહું કે આજની તારીખમાં સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે કે આપણે જે બી ફેમિલી સિસ્ટમ છે, નાની જોઈન્ટ હોય તો સારું, નહીં તો આપણે એકબીજાને સમજી અને લેટ અસ કે એ ભૂલી જાઓ, ફેમિલી અગર એકવાર નહીં પણ આપણું જે એટલે સાસુ સસરા ના હોય પણ જે પોતાનું ફેમિલી છે, આપણા પોતાના પેરેન્ટ્સ છે, તમે એ લોકોને અગર પેરેન્ટ્સને બી ફોન પર યા પેલી છોકરી કે મને થોડું બી કહે તો એ પેરેન્ટ્સ એને સિરિયસલી લેવું જોઈએ કે ના કંઈક પ્રોબ્લેમ લાગે છે અને એને જાતું નહીં કરવું જોઈએ કે ચાલે તો ઘર ચાલતું હોય થતું રહે. કારણ કે અગર થોડું સિરિયસલી લેશે અને પેલી છોકરીને હૂફ આપશે, સાતા શાંતાર આપશે કે ના આપણે આવું ચાલતું રહે, તું થોડું લેટ ગો કરીને એને મેન્ટલી તૈયાર કરશે, તો ધેર ઇઝ અ પોસિબિલિટી જાણે કે જે અત્યારે જોયું કે પેલી છોકરીએ પોતાના ચાઇલ્ડ જોડે અગ્નિસ્નાન કર્યું, એ બધું સ્ટોપ થઈ શકે છે. એના માટે આઈ વુડ રાધર લાઈક ટુ સે કે હવે જે પેરેન્ટ્સ ફેમિલી છે એ લોકો આને હજી વધારે સિરિયસલી લેવું પડશે, અધરવાઇઝ એ લોકોને પોતાની દીકરી ખોવાનો ટાઈમ આવે. આપ જે વાત કરી રહ્યા છો સિરિયસલી લેવું પડશે, ઘણી વખત પેરેન્ટ્સ વધારે પડતું ઇન્ટરફિયર કરવાના કારણે પણ આવી ઘટનાઓ બનતી હોય છે. કદાચ પોતાની દીકરી નાની એમથી વાત કરે પણ તેને મોટું સ્વરૂપ આપી અને સાસરે પક્ષ જેને ઝઘડો કરવો ને તેના કારણે વધી જતું હોય છે. આ મેન્ટાલિટી અત્યારના જમાનામાં કેટલી યોગ્ય? પહેલા રુઝાનજી આપ જણાવો. તમે 100% સાચી કહો છો, યસ તમે એવી સાચો આઈનો બતાવ્યો છે કે ઘણીવાર કંઈક નાનું પૈ સાડી ના પાઈ હોય પેલી પપ્પાને કમ્પ્લેન કરેલો, પપ્પા ઝઘડો કરતા આવી જાય કે મારી છોકરીને સાડી કેમ ના પાઈ, યુ આર 100% રાઈટ. એટલે આ જ કહું છું કે આ પેરેન્ટ્સોએ એ બેલેન્સ કરવું પડશે કે ભાઈ સાડી ઇઝ નોટ અ બિગ થિંગ, પણ અગર પેલી છોકરી કહે કે મને રોજ મારે છે, એટલે સી સાડી ઇઝ ઓબ્વિયસલી પેરેન્ટ્સ શુડ હેન્ડલ, પણ અગર કે રોજ મને મારે છે મહેના ટોણા તો ઠીક છે ચાલે, પણ રોજ માર ખાવા ખાતી હોય તો ધેટ ઇઝ અ સિરિયસ થિંગ. જ્યાં પેરેન્ટ્સોએ 100% વચ્ચે પડવું જોઈએ અને ત્યાં એ લોકોએ સ્ટોપ કરાવવું જોઈએ, યા કોઈક એવો સમાજને વચ્ચે પાડો છે તાકી છોકરી રોજ માર ના ખાય. કારણ કે જે છોકરી રોજ માર ખાશે ડોમેસ્ટિક વાયલન્સ ઘરેલુ હિંસા, એ આજે નહીં તો કાલે આ સ્ટેપ્સ લેશે. બીજું ઇમ્પોર્ટન્ટ કારણ કે બીજા એક તમે અત્યારે કેસમાં બતાવ્યું કે એની પાસે બે દીકરીઓ હતી, એટલે આજે દીકરીઓના મહેના ટોણા છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે જે પેરેન્ટ્સોએ હેન્ડલ કરવું જોઈએ, તો ઇટ કેન બી સેવડ. અધરવાઇઝ યુ આર રાઈટ કે સાડી ના આપીને ફરવા પિક્ચરમાં ના લઈ ગયો એ દેટ ઇઝ નોટ અ બિગ ઇશ્યુ. ઉલટું એના માટે પેરેન્ટ્સોએ દીકરીને થોડું પોઝિટિવલી સમજાવી અને આ તો સંસાર કહેવાય કરીને સમજાવી જોઈએ. સમજાવવાની જે વાત આવે છે પ્રશાંતજી, ત્યારે ચોક્કસ અહીંયા પ્રશ્ન એ ઉભો થાય છે કે સમજાવ્યા બાદ પણ પરિણામ શું? એટલે ખરેખર એવું છે કે જો તમે નાનપણથી જ એને ઇમોશનલ ડિપેન્ડન્સીની ટેવ પાડી હોય તો નાની નાની બાબતોમાં એ પૂછવા જશે. તમે જો શાકની રેસીપી પૂછવાની હોય ફોનમાં તો બરાબર છે, પણ હું મારા હસબન્ડ સાથે કેવી રીતે ડીલ કરું એ પૂછવા માટે ફોન ના કરાય મમ્મીને કે પપ્પાને. એટલે મુખ્ય વાત અહીંયા એ આવે છે કે જે એક પ્રકારનું જે ઇન્ડિપેન્ડન્ટ થિંકિંગ જે છે અને મેચ્યોર થિંકિંગ જે છે, પરિપક્વ વિચારણા, એ પોતાના દીકરી કે દીકરાઓમાં પણ એટલી જ જરૂરી છે. બંને માટે હું કહું છું તો બંનેમાં એ વિકસે એ જોવું પેરેન્ટ્સની જવાબદારી છે. અને બીજી મહત્વની વાત છે કે કઈ જગ્યાએથી તમારો હાથ પાછો ખેંચી લેવો. કારણ કે જો તમે તમારા
બાળકો જેટલું જીવવાના નથી કુદરતી રીતે, એટલે તમે એમને આખી જિંદગી સપોર્ટ નથી આપવાના. એટલે ખરેખર જેમ તમે એમને ચાલતા કર્યા, સાયકલ શીખવાડી અને પછી છોડી દીધી સાયકલને, એમ તમારે અહીંયા પણ એવું કરવું જરૂરી છે કે જ્યારે એ લોકો પોતાનું ઘર ચલાવતા થાય ત્યારે એ લોકોને ધીરે ધીરે એમના પર છોડી દેવા જોઈએ. હા, ચોક્કસ કે બહુ તીવ્ર તકલીફ આવી હોય તો બધું બરાબર છે, પેરેન્ટ્સ ઓલવેઝ છે જ, એમાં ના નથી. પણ મુખ્ય વાત બંને પક્ષે હું કરું છું, ખાલી છોકરીના પેરેન્ટ્સની વાત નથી કરતો, બંને પક્ષે, કારણ કે હવે બંને રીતે ક્રિટિકલ થવા માંડ્યું. આપણે માત્ર સ્ત્રી લક્ષી જ વાતો કરીએ એવું જરૂર નથી, કારણ કે સમાજ અત્યારે બહુ ડિસ્ક્રીટ થઈ ગયો છે, બહુ વિચિત્ર થઈ ગયો છે, કંઈક જુદા પ્રકારનો થઈ ગયો છે, અને ધીરે ધીરે હજી પણ વધારે વિકૃતિ તરફ બધા ઘણી બધી રીતે આપણે બધા જઈ રહ્યા છે. તો આની અંદર જે સોશિયલ ડિસઓર્ડર જે છે એને કંટ્રોલ કરવા માટે ખરેખર માતા પિતાએ મેચ્યોરિટી પહેલેથી પોતે બતાવવાની જરૂર છે. બીજી વાત કે ધારો કે તમે બાળક અથવા તો જે કંઈ પણ નવી પરણેલી સ્ત્રી કે પુરુષ જે છે એ કોઈ પણ બાબતે ઝઘડો કરે તો પહેલા પેરેન્ટ્સ જે છે એ ઝઘડાને એમનો તમારા પોતાની વાત છે એમ કે તમે પોતે એને પહેલા સોલ્વ કરવા ટ્રાય કરો એવું કહેવું જોઈએ. આ એક મહત્વની વાત છે. હવે માની લો કે તું તારે હું બેઠો છું તું છોડીને આવતી રહેજે ગમે ત્યારે અડધી રાતે, આવું કેવું બહુ સહેલું છે, પણ એ અડધી રાત વીતી જાય પછી શું, બીજા દિવસે શું? એટલે આ લોકો વિચારતા નથી, એટલે જે આવેશમાં આવીને જે પગલું ભરે છે એ ખરેખર ઘણી બધી વખત ઘાતક રહે છે. હું હંમેશા કહેતો હોઉં છું કે તમે બહુ જયારે ઇમોશનલી ડિસ્ટર્બ હોવ ત્યારે નિર્ણય બહુ લેવા નહીં, કારણ કે એ બહુ ખતરનાક થઈ જાય છે. એટલે આ મહત્વની વાત તમારે સમજવાની છે. એક ઇમ્પોર્ટન્ટ બીજી વાત મારે અહીંયા કરવી છે કે એક મેં હમણાં કિસ્સા અંદર જોયા કે બાળકોને લઈને આપઘાત કરવાની વાત છે. હવે આનો અર્થ એવો થાય છે કે જે બાળકોને લઈને આપઘાતનું આખું જે કંઈ પણ શાસ્ત્ર છે જેને સુસાઇડોલોજી કહીએ છીએ એની અંદર એવું એક બહુ મહત્વની વાત કહી છે કે જ્યારે વ્યક્તિ પોતાની સાથે રહેલા વ્યક્તિને લઈને જ્યારે ગ્રુપ સુસાઇડ કરે છે ત્યારે એને એવા સંજોગોમાં એને પોતાને એવું હોય છે કે મારા જેવું દુઃખ મારી સાથેનાને સહન કરવું ના પડે એટલા માટે. પણ ખરી વાત તો એ છે કે આમાં એની પોતાની સમજણ કાચી છે, પોતાને તો લાભ નથી જ થવાનો પણ બીજા લોકોને વગર વાંકે મરવાનું આવે છે. એટલે આના માટે થઈને એ વ્યક્તિએ એ ભયંકર સાદી ભાષામાં કહું તો પાપ કરતા રોકાઈ જવું જોઈએ. ચોક્કસથી રુઝન, આપની પાસે પણ હું આવીશ અને જે પ્રમાણે અત્યારે વાત કરી છે કે જયારે આપણે ડિસ્ટર્બ હોઈએ છીએ, ફ્રસ્ટ્રેટ હોઈએ છીએ, કોઈ પણ નિર્ણય ના લેવો જોઈએ. ડોક્ટર સાહેબની આ વાતને આપણે ચોક્કસથી યાદ રાખીશું, પરંતુ હાલ રોકાઈશું.